हेलो विद्यार्थी मित्रों, केम छो? मजा में ने? हूँ किशन माली, श्री नवयुग स्कूल नी आ वीडियो लेक्चर सीरीज नी अंदर आप सौ विद्यार्थीओनु हार्दिक स्वागत करूँ छू। आज आपणे मळ्या छीए धोरण सातना विषय गणितना चेप्टर नंबर एक पूर्णांक संख्याओना तास नंबर छ नी अंदर। हाँ विद्यार्थीओ, आज आपणे वात करवानी छे तास नंबर छ नी। तो तमे कहेशो, सर तमे एक काम करो, तास नंबर छ शुरू करो ने एनी पहेला तास नंबर पांच नी अंदर जे कंई पण भणाव्युं ने एनी थोड़ीक हाईलाइट आपी दो के जेथी करीने अमे आ तास नी अंदर तमारी साथे साथे जोड़ाई जाइए। तो तास नंबर पांच नी अंदर आपणे पूर्णांक संख्याओ विशेना गुणधर्मनी वात करेली हती। तो पहेलो गुणधर्म कयो जोयो? तो संवृत्तानो गुणधर्म, कि कोई पण बे पूर्णांक संख्याओ ले लियो, ई बनेनो सरवाळो करो, कि जो जवाब तमारो एनी अंदर ज आवे कि पूर्णांक संख्या ज आवे तो तमे कहेशो के संवृत्तना गुणधर्मनु पालन थाय छे। मतलब के पूर्णांक संख्याओ छे ई सरवाळानी क्रिया अने बादबाकीनी क्रिया एना माटे संवृत्तना गुणधर्मनु पालन करे छे। नेक्स्ट एना पछी आपणे ओला क्रमना गुणधर्मनी वात करेली हती, आव्युं ने यार, के ए प्लस बी करता था पछी बी प्लस ए करता था, बन्नेनो जवाब सरखो आवे तो आपणे कहेता के सरवाळानी क्रिया माटे संवृत्ता क्रमना गुणधर्मनो पालन थाय छे। अने एना माटे चोपड़ीमां तमारे एक मस्त शब्द वापरेलो हतो, सरवाळा समक्रमी छे। हाँ, हवे याद आवी गयो हशे। पछी एना पछी आपणे जूथना गुणधर्मनी वात करी हती। जूथना गुणधर्ममां शुं जोयुं हतुं? के तमे काउंट्सने चेन्ज करी शको, पण शरत शुं? तमारे एनो क्रम छे ई बदलावानो नहीं। बराबर, मतलब के पहेला तमे ए प्लस बी नो सरवाळो करी लो, अने जे जवाब आवे एनो सी साथे सरवाळो करो, अने पछी जमणी बाजु शुं करो? पहेला बी प्लस सी नो सरवाळो करो, अने पछी जे जवाब आवे एनो ए नी साथे सरवाळो करो, तो तमारा जवाब छे ई बंने केवा रे सरखा रे। आने के छे जूथनो गुणधर्म। तो एनाथी आगळ हजी आपणे एक थियरी जोवानी रही गई थी, जे छे सरवाळानो तटस्थतानो गुणधर्म। बराबर छे, के सरवाळा माटे एवो तटस्थ एकम कयो छे के जेनी अंदर तमे ई संख्या उमेरो पण कंई फेर पड़े नहीं, तमे उमेरो छो पण उमेराशे नहीं, एवी संख्या आपणे गोतवानी छे। मतलब के जो हूँ तमने एक उदाहरण लईने कहूँ कि आ आठ छे, एनी अंदर हूँ कई संख्या एवी उमेरूँ के जेथी करीने मारो जवाब आठ ज रहे? जो आठनी अंदर एक उमेरो तो केटला थशे? नौ थशे, तो न चाले ने। माइनस एक उमेरो तो केटला थशे? सात थशे, ए न चाले। तमारे कोई एवी संख्या मूकवानी छे कि आनी अंदर तमे उमेरो पण उमेराय नहीं, एना जेवी। बराबर छे, तो यहाँ कई मूकवी पड़शे तमारे? हाँ, तमे एकदम साचुं विचार्युं छे, त्यां आपणे केटला मूकशुं? शून्य। जो जोईने आठनी अंदर शून्यने उमेरो छो પણ એ ઉમેરાતો નથી, પણ ખરેખર તમે સરવાળો કરો છો, છે ને મજાની વસ્તુ। તમે કહો સાહેબ આ તો તમે ધન સંખ્યા લીધી એટલે કોઈક નેગેટિવ સંખ્યા લ્યો તો વધારે ખબર પડે, તો આ નેગેટિવ સંખ્યામાં હું તમને કહું કે આ માઇનસ સાત છે તમારા, અને તમારો જવાબ માઇનસ સાત આવે તો એની અંદર કઈ સંખ્યા ઉમેરવી પડે? અગેની જ વસ્તુ આવશે, શૂન્ય। વિદ્યાર્થીઓ આવા એક નહીં, બે નહીં, બાર ઉદાહરણ લઈને ચેક કરી લેજો, કોઈ પણ સંખ્યાની અંદર તમે ઝીરોને ઉમેરો અથવા તો ઝીરોને બાદ કરો, જો આ સરવાળા માટેનો જ કે છે, હું તમને બાદબાકીનો તટસ્થતાનો ગુણધર્મ આપું છું। બરાબર, તો સરવાળા અને બાદબાકી બંને માટે તટસ્થતાનો ગુણધર્મ કોણ છે? શૂન્ય છે। લખી લેજો અહીંયા, સરવાળા અને બાદબાકીનો તટસ્થતાનો ગુણધર્મ શૂન્ય છે। કોણ છે? શૂન્ય છે। હવે નેક્સ્ટ આપણે એના પછી જોવા જઈ રહ્યા છીએ ઉદાહરણ નંબર એક। શું કીધું છે ઉદાહરણ નંબર એકની અંદર? કે પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો, તમારે પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખવાની છે કે જે બે સંખ્યાનો સરવાળો માઇનસ ત્રણ થતો હોય। કેવો થતો હોય? માઇનસ ત્રણ। બરાબર છે, તો જુઓ
અહીંયા હું એક કરીને લખું છું પહેલી જોડી, આ બે સંખ્યાની અહીંયા જગ્યા રાખું છું અને જવાબ તમારે કેટલો જોઈએ છે? -3, બરાબર છે? લખો, ચલો કોઈ પણ સંખ્યા લખો, પહેલા એક સંખ્યા તમારી રીતે નક્કી કરી લો. માનો કે તમે લ્યો છો અહીંયા 5, કેટલા લ્યો છો? 5. તો હવે તમારે એવી આગળ કઈ સંખ્યા લખશો કે જેથી કરીને એનો જવાબ છે એ -3 આવે? તો 5 છે, તમારે માઇનસ જવાબ જોઈએ છે, એટલે આનાથી મોટી સંખ્યા અને એ પણ માઇનસ લેવી પડે કે નહીં? હે ને, તો જો 5થી મોટી સંખ્યા લઉં તો 8, તો 8 ને 5 તો 13 થઈ જાય, તો એ ચાલે નહીં. અહીંયા મારે કેટલા લેવા પડે? -8. જુઓ, -8 + 5, -± 8માંથી 5 જાય તો 3, અને મોટા પદની નિશાની એટલે માઇનસ. તો કઈ બે સંખ્યા મળી? -8 અને 5. બીજી એક હું તમને ઉદાહરણ લઉં એની અંદર, તો તમારે પહેલાં શું કરવાનું? તમને ગમતી હોય એ સંખ્યા લઈ લેવાની, તમને જે ગમે એ. હાલો, તમને 6 ગમે છે, 6 લઈ લ્યો. હવે શું કરો? એની અંદર તમે 3 ઉમેરો, તો 6 ને 3 9, તો અહીંયા લખી નાખો 9. પણ તમારે શું જોઈએ છે? માઇનસમાં સંખ્યા જોઈએ છે ને, એટલે નિશાનીનો જ ફેર રહેશે. 9 ને 6 તો 15 થઈ જાય, તો 9ની આગળ માઇનસની નિશાની મૂકી દો. જોઈને -9 + 6 = -3, ક્લિયર? જો ચોપડીમાં તમને આનાથી કદાચ અલગ ઉદાહરણ આપેલા હોય, પણ ઉદાહરણ તો ઉદાહરણ છે, કોઈ પણ લખી શકો તમે. નેક્સ્ટ, એના પછી શું કીધું છે? કોઈ એવી બે સંખ્યા લખો કે જેનો તફાવત -5 હોય. કેટલો હોય? -5. તો જુઓ, તફાવત એટલે બાદબાકી, અને એ કેટલો આવવો જોઈએ? -5. એટલે અહીંયા વચ્ચે નિશાની કેની આવશે? -ની. હવે શું કરવાનું? મારે જવાબ -માં જોઈએ છે ને, તો અહીંયા હું લખું છું 10. કેટલા લખું છું? 10. તો આગળ મારે કેટલા લખવા પડશે? 5, કારણ કે 5 - 10 = -5. +, -, મોટા પદની નિશાની, બે સંખ્યા જોતી તે આવી રહી, 1 10 અને 1 5. નેક્સ્ટ, એના પછી સેકન્ડ ઉદાહરણની હું જો તમને ચર્ચા કરું, તો અહીંયા કરી નાખો 2 સંખ્યા = -5. હવે એક સંખ્યા તમારી જાતે તમે નક્કી કરી લ્યો. હાલો, તમે એમ કહેશો કે સાહેબ મારે અહીંયા 15 લેવા છે, તો લઈ લ્યો. હવે 15ની અંદર 5 ઉમેરો તો કેટલા થાય? 20. અહીંયા લખી નાખો 20, કારણ કે જવાબ તમારે -માં જોઈએ છે. એ વસ્તુ ખાસ યાદ રાખજો, 20માંથી 15 જાય તો 5, અને કેવા? -. અને -ની જ નિશાની આવે ને, મોટું પદ છે આગળ. તફાવત 2 હોય, કોઈ એવી સંખ્યા લખો કે જેનો તફાવત 2 હોય, +2 જોઈએ છે ને. જો શીખડાવ્યું તો એ જ મેથડ, કાંઈ ચેન્જ નહીં, કીધું છે એ જ પ્રમાણે આગળ વધો. તફાવત કીધું છે એટલે અહીંયા વચ્ચે બાદબાકીની નિશાને, +2 જોઈએ છે એટલે જે કંઈ પણ સંખ્યા આવે આગળ, મોટી સંખ્યા છે એને પ્લસની નિશાની હોવી જોઈએ. અહીંયા જો હું 8 લખું, તો 8માંથી હું કેટલા કાઢું ત્યારે 2 વચ્ચે? તો 6. તો થઈ ગઈ મારી એક જોડી 8 અને 6. સેકન્ડ બીજી કઈ સંખ્યા લખીશું અહીંયા? હાલો, હવે એક તો તમારે મનમાં વિચારીને અમને કહેવાની છે. હાલો, તફાવત તો આપણે 2 જોઈએ છે એટલે અહીંયા 2 લખી નાખીશ. હવે હું એમ કહું કે એક સંખ્યા મારે 10 જોઈએ છે, તો 10માંથી તમે કેટલા બાદ કરો ત્યારે 2 બચે? યસ, 8 બાદ કરો ત્યારે 2 બચે. તો 10 - 8 = 2. એના પછી એવી બે સંખ્યા જોઈએ છે કે જેનો સરવાળો 0 હોય. આ બહુ મજાની સંખ્યા છે, જો મજા આવશે. અહીંયા એક સંખ્યા વત્તા અહીંયા એક સંખ્યા = 0, ક્લિયર? આ સંખ્યા વત્તા આ સંખ્યા = 0 થવા જોઈએ, કોઈ પણ એક તમારી રીતે નક્કી કરી લ્યો. હાલો, અહીંયા લીધા છે 5. 5ની અંદર કેવી સંખ્યા ઉમેરો કે જેથી કરીને જવાબ 0 આવે? તો વિદ્યાર્થીઓ, અહીંયા તમે જે સંખ્યા લ્યો તદ્દન એનાથી વિરોધી સંખ્યા લેવાની. કેવી સંખ્યા લેવાની? વિરોધી સંખ્યા. વિરોધી સંખ્યા એટલે બંને સંખ્યા છે ને, ખાલી નિશાનીનો જ ચેન્જ હોય. અહીંયા પ્લસ હોય ને, તો +5 હોય તો એની વિરોધી સંખ્યા -5, +7 હોય તો એની વિરોધી સંખ્યા -7, બરાબર છે? તો આ 5 છે તો એની વિરોધી સંખ્યા કેટલી થઈ જશે?
माइनस पांच, तो पांच वत्ता माइनस पांच बराबर जीरो। हजी एक उदाहरण लेव, चलो हजी एक तमने उदाहरण आपी दू। हवे आ छेल्लू उदाहरण, कोई पण संख्या ले लियो, हालो आठ। शू कीधु? सरवाळो जीरो जोईए छे, आनी विरोधी संख्या ले लियो तो केटला आवशे? माइनस आठ छे ने, सरळ। नेक्स्ट, हवे एवो ज दाखलो स्वाध्याय 2.1 छे, एना दाखला नंबर एक नी अंदर शू कीधु छे? सरवाळो माइनस सात होय तेवी संख्या। केवी संख्या? सरवाळो माइनस सात होय। हवे सरवाळो माइनस सात, अहींया 2.1 नहीं आवे विद्यार्थी, आपणे 2.2 भणवा जई रह्या छे, कारण के 2.1 मां तो छेले ओलो वांद्रावारो दाखलो पूरो कर्यो। तो स्वाधी 2.2 नो दाखला नंबर एक पूर्णांक संख्याओनी जोड़ी लखवानी छे जेनो सरवाळो माइनस सात होय। हालो सरवाळो कीधो छे एटले वच्चे निशानी केनी मूकशो आपणे? प्लस नी। जवाब केटलो आवो जोईए? माइनस सात। क्लियर? हवे कोई पण एक संख्या लखी नाखो तमे अहींया। हालो तमे कहो छो के अहींया हूँ लखू छू माइनस चार, तो मारे आगळ कंईक एवी संख्या लेवी पड़े के जेथी करीने ई बनेनो सरवाळो माइनस सात थाय। यस, तो चार ने त्रण सात, त्रण पण केवा लेशो? माइनस। तमारे जे कोई पण बे संख्या लेवी होय लई शको, पण एनो सरवाळो माइनस सात थावो जोईए, अने पूर्णांक ज कीधी छे एटले तमे धन पण लई शको अने ऋण पण लई शको। सेकंड वन, एना पछी केटलो जोईए छे? माइनस सात। जो हूँ बबे उदाहरण बधाईने लऊं छूं, बीजा चार चार पांच पांच घरे ट्राई करजो। हालो कोई पण बे संख्या लेवानी छे, विचारो कोई पण लई लियो, माइनस बार लई लियो। हालो एक आ माइनस बार छे, तो હવે તમારે કેટલા લેવા પડે? અહીંયા માઇનસ બાર છે, એની અંદર કેટલા એવા ઉમેરો કે જેથી કરીને માઇનસ સાત બચે? યસ, બારમાંથી પાંચ જાય એટલે સાત, તો અહીંયા કેટલા મૂકવા પડે? પાંચ. નેક્સ્ટ, એના પછી કે બે સંખ્યાઓનો તફાવત માઇનસ દસ હોવો જોઈએ. તફાવત કીધું છે એટલે વચ્ચે બાદબાકીની નિશાની આવશે, અને જવાબ તમારો કેવો થવો જોઈએ? માઇનસ દસ. ક્લિયર? હવે તમારે શું કરવાનું છે? તફાવત માઇનસ દસ એવી વાત કરી છે ને, એટલે પાછળ જે સંખ્યા હોય ને એને મોટી સંખ્યા લખવાની, આગળ નાની કરવાની, તો બાદ બાકી જ છે. હાલો તમે અહીંયા ત્રીસ લખી નાખો. કેટલા લખો છો? ત્રીસ. તો અહીંયા તમારે કેટલા લખવા પડશે? યસ, વીસ લખી નાખો, કારણ કે ત્રીસમાંથી વીસ જાય તો દસ, મોટા પદની નિશાની આ રહ્યો માઇનસ, અને જવાબ આવી ગયો માઇનસ દસ. બહુ જ સહેલું છે, તમે હાથી કરીને હેરાન થાવ છો. લેક્ચર એક વાર જોઈ લ્યો એટલે તમને પછી એમાં તકલીફ જ નહીં રહે કાંઈ. યસ, માઇનસ દસ છે, શું લખશો અહીંયા? હાલો ચાલીસ લખી નાખો. તો અહીંયા તમારે કેટલા લખવા પડશે? ચાલીસમાંથી કેટલા કાઢો તો દસ બચે? યસ, કેટલા લખશો અહીંયા? ત્રીસ. હે ને, હવે આપણે લખવાનું છે કે જેનો સરવાળો જીરો હોય. આ બે સંખ્યા લખી, અગેન હજી બીજી બે આપું તમને, જોજો. ખાલી જગ્યા વત્તા ખાલી જગ્યા બરાબર જીરો, અહીંયા કેટલા લખવા પડશે? હાલો જે કંઈ લખવા હોય એ લખી નાખો, પણ અહીંયા તમારે શું કરવાનું? એ સંખ્યાની વિરોધી સંખ્યા મૂકવાની. અહીંયા કેટલા લખશો તમે? હાલો તમને લાગે 15 લેવા છે, 15 લઈ લો, એની વિરોધી સંખ્યા માઇનસ 15. ક્લિયર ને? તો આ તો વિદ્યાર્થીઓ આજે આપણે વાત કરી સરવાળા માટે તટસ્થતાના ગુણધર્મની, એના આધારે મેં તમને ઉદાહરણ એક કરાવ્યું, અને ઉદાહરણ એક પછી સ્વાધ્યાય 2.2 દાખલા નંબર એક કર્યો. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ સ્વાધ્યાય 2.2 દાખલા નંબર બે, પણ એ હું શરૂઆત કરું એના પહેલે આ બધી વસ્તુ છે એ તમે ઝડપથી લખી નાખો. તો વિદ્યાર્થીઓ, હવે આપણે જોઈએ છીએ સ્વાધ્યાય 1.2 દાખલા નંબર બે. શું કીધું છે? જેનો તફાવત આઠ હોય એવા ઋણ પૂર્ણાંકોની જોડી લખો. હવે તમારે શું કરવાનું છે? જો ઓલા દાખલા નંબર એકમાં તમારે છૂટ હતી, જે લેવા હોય એ લઈ શકતા હતા, પણ અહીંયા શરત શું કીધી છે? બંને કેવા હોવા જોઈએ? ઋણ પૂર્ણાંક હોવા જોઈએ. મતલબ કે અહીંયા જવાબ તમારો કેટલો આવવો જોઈએ? આઠ. અહીંયા તમારે જે લેવા હોય લેવાના, અહીંયા લેવા હોય લેવાના, પણ કેવા? માઇનસ. પણ તમે એ નિશાની તરફ આગળ ન વધો એવું ન વિચારો, તમારે જે લેવા હોય લઈ લ્યો પહેલાં તો.
તફાવત આઠ થાય એવા લેવાના. માનો કે હું એક 20 લેતો હોય તો બીજો તમારે 12 લેવાનો, પછી નિશાની એ સેટ થઈ જાય, એ કોઈ મોટો પ્રશ્ન નથી. બરાબર, જો બે લેવા છે ને, એક હું લઉં છું -20, કેટલા લઉં છું -20, અને બીજા કેટલા લઉં છું -12. કોઈ એવી સંખ્યા બે ગોતી લેવો કે જેનો તફાવત કેટલો થતો હોય, 8 થતો હોય. હવે જો આને સોલ્વ કરીએ આપણે, -12 -20, 20માંથી 12 જાય તો 8 થાય છે કે નહીં ધન? આ ઉપરનાની ગણતરી છે, હે ને. હજી બીજી એક સંખ્યા વિચારો, હાલો કોઈ પણ સંખ્યા લઈ લ્યો ને, 6 લઈ લ્યો. કેવા લ્યો છો તમે? -6, એની અંદર કેટલા ઉમેરી દો? 8 ઉમેરી દો, તો 6 ને 8 14, પણ કેવા લેવાના? માઇનસ. તો જો બે ઋણ પૂર્ણાંક જ છે, -6 -14, તો ગણતરી અહીંયા જોઈજો, -6 + 14 = 8 આ થઈ ગયા. તો એક સંખ્યા -6 -14, 1 - 12 1 - 26, સોરી -20. તો આ તમને એવી બે સંખ્યાની જોડી મળી, અને એ બંને ઋણ પૂર્ણાંક કે જેનો તફાવત કેટલો થાય? 8 થાય. નેક્સ્ટ, એના પછી જેનો સરવાળો -5 હોય એવી એક ઋણ પૂર્ણાંક સંખ્યા અને બીજી એક ધન પૂર્ણાંક સંખ્યા. બરાબર, હવે શું કીધું છે અહીંયા તમને? જેનો સરવાળો, એટલે વચ્ચે નિશાની કેની? સરવાળાની. લખવાની છે તમારે શું? બે સંખ્યા, અને જેનો જવાબ કેટલો આવવો જોઈએ? -5. બરાબર, બે સંખ્યા એવી લેવાની છે, અને કેવી? એક ઋણ અને એક ધન. ઋણ કોને લેશો વિદ્યાર્થીઓ? મોટી સંખ્યાને ઋણ લેવાય, કારણ કે જવાબમાં આપણે શું જોઈએ છે? -5. સરવાળા બાદબાકીમાં તો મોટા પદની નિશાની મૂકવામાં આવે છે. જો હું અહીંયા એક સંખ્યા લઈ લઉં છું, -8 લઉં છું, કેટલા લઉં છું? -8. હાલો એક ઋણ પૂર્ણાંક થઈ ગઈ, હવે મારી બીજી એક ધન પૂર્ણાંક જોઈએ છે, તો 8 + 3 જોવો જોઈએ ને. -8 + 3, 8માંથી 3 જાય તો કેટલા બચે? 5. નિશાની કેની? મોટા પદની, અને અહીંયા -5. ક્લિયર? મળી ગઈ એક સંખ્યા. હજી એક બીજી સંખ્યા લઈ લો, કંઈ નથી, એકદમ સરળ છે. ગમે એક સંખ્યા તમારા મગજમાં હોય નક્કી કરો. હાલો 100 લેવી છે, 100 લઈ લો, પણ એની નિશાની કઈ આપશું આપણે? -ની. હવે બીજી જે સંખ્યા લેવી હોય ની 100માંથી 5ને બાદ કરી નાખો, તો અહીંયા કેટલા આવશે? 95. કરી જુઓ, -100 + 95 = -5. મળી ગઈ. તો એક ઋણ આવડ્યા, એક ધન આવડ્યા, એક ઋણ આવડ્યા, એક ધન આવડ્યા. જે લેવી હોય અહીંયા નિશાની સાથે તમારે એ મોટી સંખ્યા લઈ લેવાની, અને એમાંથી જેટલા ઓલા બાદ કરવાના હોય એટલા કરી નાખવાના. બહુ જ સહેલું છે, આનાથી સહેલું હવે તમને ક્યાં ગોતવા જવું. નેક્સ્ટ જુઓ, જેનો તફાવત -3 હોય એવી ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંકની જોડી લખવાની છે. તફાવત -3 કીધો છે, એટલે વચ્ચે માઇનસની નિશાની, બે સંખ્યા અહીંયા લેવાની, અને જવાબ તમારો આવવો જોઈએ -3. હવે -3 છે ને, કોઈ પણ એક સંખ્યા નક્કી કરો, તમે કઈ કરશો નક્કી? હાલો હું એમ કહું છું અહીંયા કે મારે જોઈએ છીએ 8. કેટલા? 8. તો 8માંથી 3 જાય તો 5, પણ કેવા લેવા જોશે? -. તો જોવું છે ને, કારણ કે એક ધન અને એક ઋણ લેવાની છે, તો -8 - -5 - 8 = -3 થાય? ન થાય ને, તો પછી તમે આવી જોડી ન લઈ શકો. ચાઈને એક ઉદાહરણ એવું આપું છું કે જેથી કરીને તમને ખબર પડે આ વસ્તુ એમને એમ ન થાય, વિચારવી પડે. વિચારો, ચલો આ તો નહીં ચાલે. વિચારો, જોજો અહીંયા હું એક સંખ્યા લઉં છું -4. કેટલી લઉં છું? -4. એક સંખ્યા મારે ધન લેવાની છે, તો અહીંયા કેટલા લઉં છું? 1. -4 - 1 તો કેટલા થઈ ગયા? -3. આ પણ નહીં ચાલે. હવે કંઈક આનાથી એક સરસ મજાની વિચારો. તો જો કેટલા? -5 થઈ જાય છે ને, તો આમાંથી 2 ઘટાડી દો ને, 2 તમારા વધી જતા હતા ને, તો અહીંયાથી -2 લઈ લ્યો તો શું થઈ જશે? જોજો, -2 - 1 =
જો આ ઋણ કીધી હતી અને આ ધન કીધી હતી માઇનસ માઇનસ પ્લસ બે ને એક ત્રણ મોટા પદની નિશાની ક્લિયર માઇનસ બે માઇનસ વન બરાબર માઇનસ ત્રણ આવી હજી એક સંખ્યા વિચારો હવે એ તમારી જાતે વિચારજો બરાબર છે અહીંયા એક ઉદાહરણ મેં આપ્યું છે એક ઉદાહરણ તમારા માટે બાકી રાખ્યું છે ખરેખર તો આપણે એક એક જ ઉદાહરણ લેવાના હતા ઓલરેડી આપણે બધામાં બબે લીધા છે આની અંદર એક ઉદાહરણ તમારી જાતે વિચારજો તો વિદ્યાર્થીઓ આજના તાસની અંદર આપણે શું શું વસ્તુ ભણ્યા એક તો સરવાળા માટે તટસ્થતાનો ગુણધર્મ ભણ્યા એના પછી ઉદાહરણ એક ભણ્યા સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો દાખલા નંબર એક અને દાખલા નંબર બે આટલી વસ્તુઓની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ હવે ફરી એકવાર મળશું ત્યારે આના પછીના તાસમાં કંઈક નવી વસ્તુ શીખશું પણ ત્યાં સુધી જય હિન્દ જય ભારત.